અને હવરી હવરી જોને દાર હે પનરાપુ મારો કાયણો રે રે મારી આયુનો કરોડ ધરતી માલિકો રેહમ બેકાર પત્ની બનાવી ધરણી અદનો આકાશ પણ બાપ ઝાલાવાડની માલિકો પાટણની માલિકો દીદી મારી ઝાલાની આદ્ય શક્તિ હતી હો બાપ હા બાપ માલિકો જેને એમ કહેવાય કે મારી ભગવતી મારી જોગ માયા મારી આદિ શક્તિનો આસ્તક જેને એમ કહેવાય હલપણ દે મકવાન રાજ પડે ને ગામની માલિકો છે એક દીકરાનો ભોગ લી હો બાપ તેથી મારી આદિ શક્તિ હું કે હાલ હાલ મારા હલપણ દે કદાચ બેટા જો આપણા બાબરા ભૂતને જો બાંધું નહીં તો દુનિયાની માલિકો હું આદિ શક્તિ નો આદિ શક્તિ નો મોતી વગરના આવા હસલા નો હોય બાપ આજ મારી મોમાઈના આશરે કદાચ આવડો હસનો મેળો ભેગો થયો છે હે પ્રાણ બદલાનો સાયો બની મારી મોમાઈ બેઠી છે એની માલિકો મારી નાયકની દેવીઓ આવી છે બાપ
જેમ ભર ગામડે મારી ભરે ભાખેડા જેમ ડીઘડીએ મારી ઉગાયડા દાદી મારી જોઈ દે મારી મળે આવડો તારો દીકરો તારું નામ લઈ દેહમાં વધેમાં રખડ્યો પણ બેટા કદાચ આવડા શસ્ત્ર રૂવાણાની માલિકો કદાચ જો એક રૂવાણું ખડક થવા દો તો દુનિયાની માલિકો એ મને જાલા મકવાણાની મને શક્તિને કોઈ જ બેહી જાય બાપ શક્તિને કોઈ જ બેહી જાય બાપ માથાની માલિકો શાંતિ દેવા પતરા જેવા વાળ થઈ ગયા હોય અને તેથી મારી મેલડી હું કે દુનિયાના પટની માલિકો મારી વસ્તી વધે મારા ખર્ચે જો મારી વસ્તીનો ગોવાળીઓ ન બની જાવ એ થોડો મને ખેવારિયાના થડાની મેલડીને ઓળખી લેવા મળી બોલો જો મળી જો ખોટી બની ને તેથી આ જગત ની અંદર તારી ઓળખાણું જેટલા દરબારો આવેલા તો સીધા ન કરતો તેથી ખેવારી અમારી મેળી મળી બોલો હા મળી હા મારો ભલિયો રખડે અને જગતની માલિકો કદાચ રૂવાણે ખંડક થવા દઉં તો હું એ ભલિયા તારા ભાગલાની ખેવારીઓના ખડો વાળી મેળવી નોંધવા બોલો મારી કન્યાની કારી નાગણી બોલો જેટલા ભૂવા મારા આવે જો કોઈ હમ કોઈ નજર કરે કાઢી ન નાખું આંખના લોચન તેથી ભૂવા હું મેળી મટી જાવ મારી મેલડી બોલે જગતની માલિકો
મારી મેલડી બોલે બાપ કદાચ મારી વસ્તીની માલિકો તો નહીં પણ કદાચ કોઈ મારી નાયત કદાચ મારા હમો પોકાર કરે કદાચ મારી નાયતની માલિકો કોઈ હીણી નજર કરી જાય કોઈ મેલી વિદાયુના ઘા કરવા વાળા આવે અને કોઈ વાદીડો કદાચ વાત માંડે તારી મેળી નો કે મેળી તો ચાર છેડામાં એક જ છો બે જણ જો પાછો પડવા દો તેથી ખેવરીનું ધર્મ તારે ન બોલ્યું છે ખમા કહું જો કોઈ પડવા હોમાણીમાં इतने समय मारी आदि जनानी मां आदि शक्ति निरीजन निराकार હતો બા દહીં જર અને બંબે કા એની માલિક મારી આદિ જનાની આદિ શક્તિ એકો એમાં પોરણનું પાંદડું જરની માલિકો તણાતું આવતું એમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ તેથી મારી આદ્ય શક્તિએ બનાવ્યા હતા અને આ ધરતીનું મનાર એને માનવું તો ઓબા એને માનવું તો ઓબા અને કદાચ મારી વસ્તીની માલિકો કદાચ જો નબળો નિહાકો નાખવા જાઉં તો હું આદ્ય સખત નો કહેવા મળી જાય ખાતો મળ્યો લોકો ધમો બોલો માણી બોલો મળી તારું મોનું લાય બધાની મારી તો લખડું પણ જગતમાં મારી આજી આ શક્તિ ક્યાં ગઈ બાપ હે પણ બેટા કદા કોઈ વીર કામણ વાળો આવે કોઈ મૂઠું ના ઘા કરતો હોય
અને કદાચ જો વીર કામણી અને કામણ હાલવા દઉં તો હું આજે આ શક્તિ દેવી નો કહેવાવો, દેવી નો કહેવાવો. મારી વસ્તી ઉપર કદાચ કોઈ હેડી નજર કરી જાય અને આંખના લોચન જો ખેંચી ન લઉં ને તો દુનિયાની માલિકો આજે આ શક્તિ નો કહેવાવો, આજે આ શક્તિ નો કહેવાવો. અને એતીના સમય મારી તૂટેલી જિંદગી કોણ દે મને મેલડીને, મને મેલડીને દુઃખ વગર ની દેવી નો સાંભળે. જેના માટે દુઃખ પડે ને ભાઈ મારી ગરીબ ની દેવી મારી મેલડી ઉપર ઓરડો થાય. મને મેલડી ને એ મને મેલડી ને જો મારી વસતી મને ટપોરો મારો. હા ભણી